હેલો, હું સુષ્મા. મારી ચેનલ સુષ્માસ કુકિંગ વિથ હેલ્ધી સાઇડકિકમાં વેલકમ. આપણે દૂધની મલાઈમાંથી માખણ કેવી રીતે બનાવાય એ પણ આપણે બનાવ્યું. અને એ આજે આ માખણ છે, તો હવે માખણમાંથી ઘી કેવી રીતે બનાવશું? સો ઇઝી. પણ મારી નાની દીકરીઓ છે ને, કે જેણે ભણતા હોય ત્યારે પોતાની કેરિયર પ્રત્યે, ભણવા પ્રત્યે એમાં જ મગ્ન હોય. મમ્મીના હાથનું ઘી મમ્મીએ જોયું હોય, ઘી શું મમ્મી કિચનમાં આવે, ઓ મમ્મી ત્યાં જ ઘી બનાવ્યું, સરસ. પણ એને ખબર નથી. જ્યારે પોતાની ઉપર આવે ને ત્યારે પૂછે છે કે આંટી ઘી કેવી રીતે બનાવવાનું? અને મારા જેટલી બહેનો છે એને તો આવડે જ છે, પણ એની પણ મને એ મારી રેસીપી જોજો તમે, અને તમારી નવી રેસીપી હોય તો મને કોમેન્ટમાં લખજો. આજે આપણે ઘી બનાવશું, તો એના માટે જે આપણે માખણ બનાવેલું છે એ લીધું. ગરમી છે એટલે મેં આઈસ ક્યુબ નાખેલા છે અંદર, કારણ કે ગરમીમાં માખણ એકદમ પીગળી જાય. હવે આ માખણ બનાવ્યું છે ને, એમાં થોડો છાશનો ભાગ રહેલો હોય છે, એટલે પહેલાં તો એને આપણે બરાબર વોશ કરવું પડે. 2-3 વાર પાણીથી વોશ કરો ને તો ઘીમાંથી કચરો, જે ઘી બનાવીએ ને કીટું કહીએ જે આપણી ભાષામાં, એ ઓછું નીકળે. આ માખણ છે. ગરમી હોય તો તમારે ઠંડુ પાણી નાખવું પડે, અને ઠંડી હોય તો તમે રૂમ ટેમ્પરેચર, નોર્મલ ટેમ્પરેચરવાળું પાણી નાખો, અને ક્યારેક થોડું વોર્મ પાણી પણ નાખવું પડે. એટલે આજે અતિ ગરમી છે એટલે મને આઈસ ક્યુબની પણ જરૂર પડી ગઈ. હવે આને આ રીતે તમે કરો, એટલે એમાંથી તમે જેમ આને મસળશો ને, આપણામાં કહેવત છે ને, ઘણી વાર ઢીલો હાથ ફેરવવાનો હોય ને કોઈ વસ્તુમાં, તો એવું કે માખણમાં હાથ ફેરવીએ ને એમ ફેરવો. એટલે આને બહુ જોર નથી કરવાનું, પણ આપણે આનામાંથી પાણી કાઢવાનું છે. તો મેં અહીંયા ઠંડુ પણ પાણી લીધું છે, અને થોડું મારું નોર્મલ પાણી પણ લીધું છે, પણ મેં આઈસ ક્યુબ નાખ્યા છે એટલે મને થોડું વધારે ઠંડુ થઈ ગયું છે, તો હું નોર્મલ લઈશ. આ રીતે આનું પાણી, આ રીતે આપણે એનું પાણી બધું માખણને ધોવાનું છે. આટલું પાણી વ્હાઈટ નીકળ્યું. જો તમને માખણ ખાવા માટે ફ્રીઝમાં રાખવું હોય ને, તો એ તમે આવો બોલ બનાવીને ફ્રીઝમાં રાખી શકો છો, અને તમે બીજા દિવસે 2-3 દિવસ સુધી માખણ ફ્રેશ રહેશે, ખાઈ શકો છો. અને ઇનકેસ બીજા દિવસે ફ્રીઝનું તમને એકદમ થીક થઈ ગયું હોય ને, જામી ગયું હોય, તો તમે એમાં પણ થોડું રૂમ ટેમ્પરેચરનું પાણી નાખીને ફરી વોશ કરશો તો તમને ફ્રેશ લાગશે. તમે જુઓ, આ બીજી વાર ધોવાતા થોડું પાણી લાઇટ થયું. હવે આપણે ત્રીજી વાર ધોઈ નાખશું. 3 વાર માખણને ધોવો ને એટલે એકદમ પાણી એમાંથી કચરો નીકળી જાય, અને ઘી ફટાફટ બને, એકદમ માઇલ થઈ ગયું. હવે તમે આ તપેલીમાં જેમાં આપણે ઘી બનાવવાનું છે એમાં માખણ નાખો. ગેસ કરો, એમાં એકદમ તમે ફાસ્ટ ગેસ રાખજો. માખણ એકદમ સાફ ધોઈ નાખ્યું છે આપણે, એટલે એટલું ચોખ્ખું પાણી થઈ ગયું. હવે આ પાણીને પણ ઘણીવાર તમારી છાશ છે, છાશમાં નાખી શકાય, ઉપયોગ કરાય, કઢીમાં નાખી શકો. આ રીતે એના ચમચાથી થોડું હલાવો, એકદમ આ બધું માખણ પીગળી જશે ત્યાં સુધી એને તમારે ફાસ્ટ ગેસ રાખવાનો છે. પછી જરૂર પડે તો ધીમા ગેસે પણ રાખવાનું છે, એટલે તમારે એની પાસે ઊભું રહેવું પડે, કારણ કે બાકી માખણ ઘી બળી જાય. અને તમને ખબર છે, ઘરનું ઘી બહુ હેલ્ધી. બહાર ઘી મળે છે પણ ખબર નહીં, રોજ ન્યૂઝમાં આવે, ન્યૂઝપેપરમાં આવે, અહીંયા આ ડેરીનું ઘી પકડાનું, આ ડેરીનું આમ થયું, તો આપણને થયું આપણે તો ચોખ્ખું ઘીનો ભાવ આપીએ છીએ, ખાય છે પણ ચોખ્ખું, તો શું? એટલે બને એટલું ફૂલ ફેટનો ઘરમાં દૂધ લો, એની મલાઈ કરો, એમાંથી માખણ બનાવો, અને એમાંથી ઘી બનાવો.
અને તમને બટર તૈયાર જે આવે છે ને બધી બેકરીના ડેરીના એમાંથી પણ ઘી બને, પણ એમાં તમારે સોલ્ટલેસ બટર લેવું પડે. સોલ્ટલેસ બટરના ક્યુબ આ રીતે તમે ઉગાડી શકો છો. અને આ રીતે સતત હલાવવાનું છે, નીચે બેસી ના જાય એ ધ્યાન રાખવાનું છે. અને હલાવવાનું અને 12 થી 15 મિનિટ સુધી બનશે. ઘણીવાર એવું બની શકે કે તમે એક બાજુ રસોઈ બનાવતા હોય અને થોડો સ્લો ગેસ રાખીને એક બાજુ ગેસ કરતા હોય, એ પણ ચાલે. વચ્ચે સ્લો ગેસ હોય તો તમે વચ્ચે વચ્ચે હલાવતા જાઓ. પણ જ્યારે બનવા આવે ને ત્યારે તો તમારે એકદમ ધ્યાન રાખવું પડશે. ઘી બનવા આવ્યું છે, ઉપર તમને ખબર પડશે આ બબલ થાય છે, ઘી છૂટું પડે છે પાણીમાંથી, છા માખણમાંથી. એટલે અને ત્યાં એવા ટાઈમે તમે ગેસને થોડો સ્લો કરો અને તમે આ રીતે એને હલાવો. બાકી ઘી તમારું બ્રાઉન કલરનું થઈ જશે. અને તમારે ઉપવાસમાં ખાવું એટલે બાકી એક ટ્રીક છે, જે તમને બહાર ગ્રીન ઘી મળે છે ને, તમને ત્યાં ગ્રીન બહુ સારી, એમાં પિંચ ઓફ હળદર નાખી હોય, એકદમ માઇલ્ડ એટલે ક્રીમિશ કલર આવે, એ પણ નાખી શકો છો. જો આપણું ઘી બની ગયું, ક્રીમિશ કલર થઈ ગયો. હજુ તમને માઇલ્ડ કરવું હોય, બહારનું ઘણીવાર એમ કે જો આ ગાયનું ઘી છે, લોકો આપણને બનાવે ગાયનું ઘી છે, તો આપણે કહીએ ગાયના માનામાં શું ફરક? તો કે ગાયનું ઘી એકદમ લીલાશ પડતું હોય, એટલે એમાં પિંચો હળદર પણ નાખી હોય અને ખરેખર પણ હોઈ શકે. આપણું ઘી રેડી. આ રીતે ઘી બની ગયું આપણું. સતત ધીમો ગેસ ઉકળે પછી મેં તમને બતાવ્યું હતું. હવે એને ગેસને કરો બંધ. 2 મિનિટ સુધી આમ થોડું તમારે રાખવાનું છે, એટલે ઘી એની ઓરિજિનલમાં થોડું ગરમ તપેલીમાં સીજી જશે. અને પછી તમે એને આ રીતે ગાળી લો. સ્ટ્રેનરમાં, નાની સ્ટ્રેનર જે આપણી ચા ગળવા માટેની હોય છે, એમાં તમે ગાળો. મસ્ત થયો ને, લાઇટ યલો ક્રીમિશ ગ્રીન કલરનો કલર. ઘી બહુ ઇઝી બનાવવાનું છે અને એની સ્મેલ તો તમે જુઓ, બહુ સરસ. અને હું તમને ખાસ કહું, કેમ કે ઘરમાં એટલું દૂધ ના લેતા હોય, પણ તમારું જે ઘરમાં ઘી બને ને એને તમે રોટલી ચોપડવામાં ખાસ ઉપયોગ કરજો. કારણ કે રોટલીમાં આપણે કાચું ઘી ખાઈએ છીએ દરરોજ, મીઠાઈમાં તો શેકાઈ જાય. એટલે જે કાચા ઘીનો ગુણ છે ને, એટલે દરરોજ રોટલી ઉપર તમારા પરિવાર સાથે ઉપયોગ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ માય વિડીયો. અને આટલું સરસ ઘી જો તમને આ ગમ્યું હોય ને, તો વિડીયોઝને એક લાઈક ચોક્કસ આપી દેજો, સબસ્ક્રાઈબ પણ કરજો અને શેર પણ કરજો.